નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે। આજે 31 માર્ચ જોઈએ આજના સમાચાર। રાપરના આડેસર પોલીસે અધધ દારૂ પકડી પાડ્યો। 6600 દારૂની બોટલો અને 7680 બિયરના ટીન સાથે કુલ મુદ્દામાલ 66,77,000નો મુદ્દામાલ પકડ્યો। રાપરના આડેસર પોલીસે ફરીવાર દારૂનો મોટી કિંમતનો મોટો જથ્થો કબજે કર્યો છે। વિગત એવી છે કે પીએસઆઈ બીજી રાવલ તથા પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે ટ્રક નંબર GJ12BY5870 વાળી ટ્રક ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરીને આવી રહી છે। આ ટ્રક ઊભી રાખી તેની ચકાસણી કરતા અધધ કહી શકાય તેવો મોટા જથ્થામાં દારૂ મળી આવેલ, જેમાં દારૂની બાટલીઓ નંગ 6600 તથા બિયરના ટીન 7680 મળી આવેલ। પોલીસે ટ્રક સહિત કુલ મુદ્દામાલ રૂપિયા 66,77,000નો કબજે કર્યો છે। 2 આરોપીઓને પોલીસે પકડ્યા છે। માલ મંગાવનારનું નામ જાણવા મળ્યું નથી। 2 આરોપી રાજસ્થાનના છે તે પકડાયા છે। આ દારૂ ટ્રકમાં ભૂસાની ગુણીઓની આડમાં છુપાવીને લાવવામાં આવતો હતો। દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છના સમાચાર હવે ઘેર બેઠા ઉષા કેબલના સથવારે ચેનલ નંબર 17 ઉપર રાત્રે 9:30 થી 10 દરમિયાન જોઈ શકશો।